હેલો એવરીવન, આજનો આપણો ટોપિક છે ઇનવોલ્યુટ ઓફ પેન્ટાગોન. એક પંચકોણનો ઇન્વોલ્યુટ આપણે કઈ રીતે બનાવવું. લાસ્ટ વિડીયોમાં આપણે વર્તુળનો ઇન્વોલ્યુટ બનાવ્યો હતો, એ જ મેથડથી જવાનું છે અને આજે આપણે પેન્ટાગોનનો ઇન્વોલ્યુટ બનાવવો છે. સી ડેટા આપ્યો છે કે 20 mm બાજુ ધરાવતા પેન્ટાગોનનો ઇન્વોલ્યુટ બનાવો. નીચે લખ્યું છે કે સ્ટ્રિંગ લેન્થ ઇઝ ઇક્વલ ટુ પેન્ટાગોન્સ પેરીમીટર, એટલે કે દોરીની લંબાઈ છે એ પેન્ટાગોનની પરિમિતિ જેટલી જ રાખવાની છે, એમાં કોઈ વધારો કે ઘટાડો કરવાનો નથી. શરૂઆત કરીએ તો ફર્સ્ટ સ્ટેપમાં આપણે ચેપ્ટર 4માં ઘણી બધી મેથડ જોઈ ગયા, એમાંથી કોઈ તમારી મનપસંદ મેથડ દ્વારા આપણે એક પેન્ટાગોન બનાવશું. આ સિવાય આપણે ઇન્ટરનલ અને આઉટર એંગલ ફાઇન્ડ કરવાનું ઇક્વેશન પણ જોઈ ગયા હતા. જો એમની મદદથી તમને ફાવે તો એ પણ સરસ મેથડ છે. તો ફર્સ્ટ સ્ટેપમાં આપણે 20 mm બાજુવાળો એક પંચકોણ બનાવશું. પંચકોણ કેવો તો કે નિયમિત પંચકોણ, જે આકૃતિમાં દેખાય એ રીતે હોવો જોઈએ. એટલે કે જે કોર્નરવાળો પોઈન્ટ છે એ ઉપરની દિશામાં હોવો જોઈએ, જે આપણે અહીં નંબર 2થી દર્શાવેલો છે. ત્યારબાદ હમણાં આપણે ડેટામાં જોઈ ગયા કે સ્ટ્રિંગ લેન્થ ઇઝ ઇક્વલ ટુ પેન્ટાગોન્સ પેરીમીટર, એટલે કે દોરીની લંબાઈ આપણે રાખવાની છે કેટલી, પંચકોણની પરિમિતિ જેટલી. અને 20 mmની બાજુ હોય, પંચકોણની 5 બાજુ હોય એટલે 20 એને ગુણ્યા 5 કરીએ એટલે 100 mmની એક રેખા આપણે 5 નંબરના પોઈન્ટ પાસેથી દોરશું, 5થી P જેટલી, જે વિડીયોમાં દેખાય છે મુજબની. અને તેમાં આપણે 100 mmનું નામ નિર્દેશન કરીશું, ડાયમેન્શનિંગ કરીશું. ત્યારબાદ આવે છે કે મારે આ 100 mmના 5 ભાગ પાડવા પડશે, કેમ કે પેન્ટાગોનના 5 પોઈન્ટ છે એટલા માટે. હવે આમ જોવા જઈએ તો 100 mmના ડાયરેક્ટલી ભાગ પડી જ જાય, ઇઝીલી ભાગ પડી જાય, પણ એવી કોઈ વેલ્યુ હોય કે જેના ભાગ ઇઝીલી ન પડતા હોય એટલે આપણે આપણી રેગ્યુલર મેથડથી જ 100 mmના ભાગ પાડીશું, જે આપણે ચેપ્ટર 4માં જોઈ ગયા મુજબ. મીન્સ કે 5 નંબરના બિંદુ પાસેથી હું એક શૂટેબલ એંગલની, એક શૂટેબલ લંબાઈની રેખા લઈશ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યારબાદ આપણે એંગલમાં જરૂરી એવા 5 ભાગ પાડીશું, કેમ કે આપણે 100 mmની રેખાના 5 ભાગ જોઈએ છે. અને હવે આપણે જો આ બધા જ પાડેલા ભાગ છે એંગલ લાઇનમાંથી, એને પેરેલલ લાઇન લેતા જઈએ અને છેલ્લા બિંદુથી P સુધી બિંદુ જોઈન્ટ કરી અને ત્યારબાદ રિસ્પેક્ટિવલી આગળ વધતા જઈએ તો આ પ્રમાણે 100 mmના 5 ભાગ છે એ આપણને મળવાપાત્ર છે. અને ત્યાં પણ આપણે નામ નિર્દેશન કરીએ તો 1 2 3 4 અને છેલ્લા ભાગમાં આપણને બિંદુ P જોવા મળશે. હવે પેન્ટાગોનના બધા જ ભાગ પરથી આપણે એક્સટેન્શન રેખા લેવાની છે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે બિંદુ 1 2 3 4 ઉપરથી આપણે કન્ટિન્યુઅસ થીન ફોર્મમાં શૂટેબલ લંબાઈની એવી એક્સટેન્શન લાઇન લીધેલી છે. કઈ ડાયરેક્શનમાં તો જુઓ, 1થી 2ની દિશામાં, 2થી 3ની દિશામાં, 3થી 4ની દિશામાં, 4થી 5ની દિશામાં ઓલરેડી આપણી 100 mmની રેખા છે જ, અને છેલ્લે 5થી 1 નંબરની દિશામાં. અહીં આ એક્સટેન્શન રેખા છે આપણે શૂટેબલ લંબાઈની લેવાની છે, અને આપણે ખબર છે મુજબ કે કન્ટિન્યુઅસ થીન ફોર્મમાં જ લેવાની છે. ત્યારબાદ નેક્સ્ટ સ્ટેપ કે જે સૌથી અગત્યનું છે એવું કે આપણે અહીં 100 mmની રેખા છે એને સ્કેલ તરીકે યુઝ કરીશું. 100 mmની રેખા છે એને સ્કેલ તરીકે યુઝ કરીશું. અને હવે એ સ્કેલમાંથી હું 1થી P જેટલી રેડિયસ લઈશ. કેટલી રેડિયસ લઈશ? 1થી P જેટલી. ત્યારબાદ પેન્ટાગોનમાં જઈ અને 1 નંબર ઉપર સેન્ટર રાખીશ અને ત્યાંથી પસાર થતી એક્સટેન્શન રેખામાં જો હું આર્ક કટ કરીશ તો મળતું બિંદુ છે એને આપણે P1 તરીકે ઓળખી શકીએ. સેમ એવી રીતે સ્કેલમાં જઈશ, એટલે કે 100 mmની રેખામાં જઈશ અને હવે રેડિયસ તરીકે લઈશ 2થી P. ત્યારબાદ પેન્ટાગોનમાં જઈશ, 2ને કેન્દ્ર તરીકે રાખીશ અને પસાર થતી એક્સટેન્શન લાઇનમાં આર્ક કટ કરીશ તો મને બિંદુ P2 મળવાપાત્ર રહેશે. સેમ વે સ્કેલમાં જઈ 3થી P રાખીશ, પેન્ટાગોનમાં 3ને કેન્દ્ર રાખીશ, એક્સટેન્શન લાઇનમાં ચાપ મારીશ, P3 પોઈન્ટ મળશે. ત્યારબાદ વળી પાછા સ્કેલમાં જઈશું, 4થી P જેટલી રેડિયસ લઈશું, પેન્ટાગોનમાં જઈ 4 નંબર ઉપર સેન્ટર રાખીશ, એક્સટેન્શન લાઇનમાં આર્ક કટ કરીશ તો P4 મળવાપાત્ર છે. અને લાસ્ટમાં તમે જોઈ શકો છો કે સ્કેલમાં 5થી P એ તો ત્યાં છે, એટલે P5 આપણે ક્યાં નોટ કરીશું તો કે પેન્ટાગોનમાં બિંદુ 5 નંબર ઉપર આપણને મળવાપાત્ર છે P5. તો સ્ટુડન્ટ્સ, અહીં તમારી પાસે બધા જ બિંદુઓ તૈયાર છે. Pથી શરૂઆત કરું, P5 સુધી જો હું જોઈન્ટ કરું તો તૈયાર થતો કર્વ છે એ મને કંઈક આ રીતે જોવા મળશે. રિપીટ કે Pથી શરૂઆત કરી, P1 P2 P3 P4 અને છેલ્લે P5 સુધી જો બનતા પોઈન્ટને જોડ્યા તો આપણો તૈયાર થતો કર્વ મળશે. અને આ કર્વ કહેવાશે આપણો ઇનવોલ્યુટ કર્વ. કયા
દ્વારા મળ્યો આપણને ઇન્વોલ્યુટ કર્વ? તો કે પેન્ટાગોન દ્વારા તૈયાર થયેલો ઇન્વોલ્યુટ કર્વ. અને એ પણ એકદમ સિમ્પલ અને સરળ મેથડથી. તો આ રીતે તમે પણ તૈયાર કરી શકો છો. તો અહીં આપણે આપણો પંચકોણનો ઇન્વોલ્યુટ એટલે કે ઇન્વોલ્યુટ ઓફ ધી પેન્ટાગોન છે આપણે પૂર્ણ કરીએ છીએ. તો ટોટલ આપણે પંચકોણ, ત્યારબાદ ચોરસ અને ત્યારબાદ વર્તુળ એટલે કે 3 પ્રકારના ઇન્વોલ્યુટ કર્વ જોયા છે. લેટ્સ બાય બાય.